संक्षिप्त समाचार तरफ नजर करीशुं। ते पहेला एक महत्वना समाचार पर नजर करी लेशुं। समाचार, राज्यमां भारे वरसादनी आगाही न मळी रह्या छे। आपने जणावी दीधी, आगामी बे दिवसमां भारे वरसादनी आगाही करवामां आवी छे। आगामी 24 कलाक भारे वरसादनी आगाही कराई छे। भरूच, वडोदरा, पंचमहाल, दाहोदमां वरसादनी भीति सेवाई रही छे। दीव, दमणमां भारेथी अति भारे वरसादनी आगाही करवामां आवी छे। આજે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે। ગીર સોમનાથ અમરેલીમાં વરસાદની આગાહી કરાઈ છે। માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે। 5 દિવસ માછીમારોને એલર્ટ આપવામાં આવ્યું છે। રાજ્યમાં 10% સીઝનનો વરસાદ વરસી ચૂક્યો હોવાના સમાચાર હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે। આપને જણાવી દઈએ, રાજ્યમાં ભારે વરસાદની એક તરફ આગાહી કરવામાં આવી છે, ત્યારે ધોધમાર વરસાદ અમુક વિસ્તારમાં વરસવાની શરૂઆત થઈ ચૂકી છે। હજી પણ આગામી 2 દિવસમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે। આગામી 24 કલાક ભારે વરસાદ રહેશે તેવું હવામાન વિભાગે જણાવ્યું છે। ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદમાં વરસાદ જોવા મળી રહ્યો છે। તો આજ વિષય અંગે વધુ વાતચીત કરવા માટે ડેપ્યુટી કમાન્ડન્ટ રણવિજયસિંહ, જે એનડીઆરએફ ગુજરાત થી જોડાયેલા છે, સીધી તેમની સાથે જ વાત કરીશું। રણવિજયજી, આપ અભી મંતવ્ય ન્યૂઝ કે સાથ વાતચીત કર રહે હો, એનડીઆરએફ કી ટીમ જો તૈનાત હુઈ હૈ, કોન કોન સી જગહ પે તૈનાત હુઈ હૈ, અભી જો હવામાન વિભાગ કી બાત કી જા રહી હૈ ઉસકે બારે મે પહેલે આપકી પ્રતિક્રિયા જાણેંગે, આપ ક્યા કહેના ચાહેંગે? હા, નેક્સ્ટ 6 ટીમે હમારી અભી તૈનાત હુઈ હૈ। 3 સૌરાષ્ટ્રા મે, 2 રાજકોટ મે, વ 1 ભાવનગર મે હૈ। साउथ गुजरात में 2 टीमें हमारी तैनात है, 1 सूरत में और 1 वलसाड़ में, तथा नॉर्थ गुजरात में पालनपुर बनासकांठा में 1 टीम तैनात है। इसके साथ ही 2 टीमें हमारा गांधीनगर में रिजर्व है, वह 9 टीमें बड़ोदरा में, 7 टीमें बड़ोदरा में रिजर्व है। जहां भी जरूरत होगा तो हम टीम को भेजेंगे। जी रणविजय जी, एक सवाल ये भी है कि आपको कौन सी जगह पे ज्यादा असर लग रही है और वहां पे एनडीआरएफ ज्यादा उतारने की बात हाल हो रही है? अभी साउथ गुजरात और सौराष्ट्र का चल रहा है, बट पार्टिकुलरली अभी जगह का नहीं आया है, होने पर हम टीम को मूव करा देंगे। जी जी रणविजय जी, कितनी टीमें अभी काम पे लगाई गई है? अभी 6 टीमें, 6 टीमें लगी हुई है और 9 टीमें वेट कर रही है, डिप्लॉयमेंट का वेट कर रही है। जी जी रणविजय जी, शुक्रिया मंतव्य के साथ बात करने के लिए। તો આ હતા ડેપ્યુટી કમાન્ડન્ટ રણવિજય સિંહ, જે એનડીઆરએફ ગુજરાતના હતા, અને તેમણે જણાવ્યું હતું કે 6 ટીમ અત્યારે કામે લાગી છે, બીજી 9 ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે, અને જે વિસ્તારો અસરગ્રસ્ત છે ત્યાં તમામ જગ્યાએ એનડીઆરએફની ટીમને તૈનાત કરવામાં આવશે। આપને જણાવી દઈએ, બનાસકાંઠામાં 1 અને વડોદરામાં 7 ટીમ તૈનાત રહેશે, સાથે જ ગાંધીનગરમાં એનડીઆરએફની 2 ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે। આપને જણાવી દઈએ, એક તરફ રાજ્યમાં ભારે વરસાદની આગાહી જ્યારે કરવામાં આવી છે, ત્યારે એનડીઆરએફની ટીમને તૈનાત કરવામાં આવી છે। હજુ આગામી 2 દિવસ ભારે વરસાદ રહેશે તેવી વાત સામે આવી છે। 24 કલાક ભારે વરસાદની આગાહી કરાઈ છે। આ અંગે વિગત આપશે અમારા સંવાદદાતા આયુષી આગ્નિક, જોડાઈ ચુક્યા છે અમારી સાથે। આયુષી, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે? હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે 24 કલાક હજી ભારે રહેશે, કયા કયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે, હવામાન વિભાગનું શું કહેવું છે? જે રીતે હવામાન વિભાગે ફરી એક વખત જે ભારે વરસાદની આગાહી છે તે કરી છે કે આગામી 2 દિવસ ગુજરાતમાં ખૂબ જ ભારે વરસાદ છે તે વરસવાનો છે। ખાસ કરીને ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, દીવ, દમણમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે। સાથે સૌરાષ્ટ્રમાં આજે ભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે। ગીર સોમનાથ અમરેલીમાં પણ ખૂબ જ ભારે વરસાદની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે। ત્યારે આગામી 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના છે તે આપવામાં આવ્યું છે। જે રીતે 5 દિવસ માટે કુલ માછીમારોને દરિયો ન ખેડવાની જે સૂચના આપી છે, અને એમાંથી 2 દિવસ છે તે અમુક જે કોસ્ટલ એરિયા છે ત્યાં ખૂબ જ અતિ ભારે વરસાદના કારણે મુખ્ય 2 દિવસ માછીમારોને ન જવાની સૂચના આપવામાં આવી છે। ત્યારબાદ બીજા 3 દિવસ એમ કરીને કુલ 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે। ત્યારે અત્યાર સુધીમાં જે વરસાદ વરસ્યો છે એટલે કે સમગ્ર ગુજરાતમાં અત્યારે હાલ 10% જેટલો જે સિઝનનો વરસાદ છે તે વરસી ચૂક્યો છે। જે રીતે હવામાન વિભાગે આ પહેલા પણ આગાહી વ્યક્ત કરી હતી તે મુજબ જે ભારે વરસાદ છે તે વરસ્યો હતો, ત્યારે હવે જે આ બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર છે તે ગુજરાત તરફ આગળ વધ્યું, અને ત્યારબાદ જે રીતે હાલ ભારે વરસાદ છે તે વરસી રહ્યો છે તેની સૌથી વધુ અસર છે તે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જોવા મળશે। તેના જ ભાગરૂપે અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે।
જી આભાર આવશે સમગ્ર માહિતી આપવા બદલ. તો આગામી 24 કલાક ભારે વરસાદની આગાહી જારી કરવામાં આવી છે, ત્યારે ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદમાં વરસાદ વરસશે. આપને જણાવી દઈએ દીવ દમણમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.